ધોરણ 4 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 8મું એનું સ્વાધ્યાય જોઈએ. એમાં પેલી ખાલી જગ્યા જોઈએ. કોમ્પ્યુટર શરૂ થતાની સાથે જ ખાલી જગ્યા સોફ્ટવેર લોડ થાય છે. શું લોડ થાય છે? ઓપરેટિંગ સિસ્ટમ. બીજું, વિન્ડોઝ ઓએસમાં ઇનબિલ્ટ એપ્લિકેશન પ્રોગ્રામ ખાલી જગ્યા નામથી ઓળખવામાં આવે છે. એસેસરીઝ નામથી ઓળખવામાં આવે છે. ત્રીજું, વર્તમાન સમયમાં MS કંપનીની અદ્યતન આવૃત્તિ કઈ છે? ઓફિસ 365 2002માં. ચોથું, દસ્તાવેજ બનાવવા માટે ખાલી જગ્યા પ્રોગ્રામનો ઉપયોગ થાય છે. માઇક્રોસોફ્ટ વર્ડનો. પાંચમું, રિઝ્યુમ બનાવવા માટે અને જોબ એપ્લાય કરવા માટે ખાલી જગ્યા પ્રોગ્રામનો ઉપયોગ થાય છે. MS વર્ડનો. છઠ્ઠું, માઇક્રોસોફ્ટ કંપની ખાલી જગ્યા પ્રોગ્રામ દ્વારા એનિમેશનની અસર આપી શકાય છે. પાવરપોઈન્ટ સોફ્ટવેર દ્વારા. સાતમું, શિક્ષકો પાવરપોઈન્ટ પ્રોગ્રામના ખાલી જગ્યાના ઉપયોગથી પોતાના વિષયની સુંદર રજૂઆત તૈયાર કરી શકે છે. જવાબ આવે છે પ્રેઝન્ટેશન. આઠમું, ગાણિતિક કાર્ય કરવા માટે ખાલી જગ્યા પ્રોગ્રામનો ઉપયોગ થાય છે. MS એક્સેલ. નવમું, MS એક્સેલને ખાલી જગ્યા બીજા નામથી પણ ઓળખવામાં આવે છે. સ્પ્રેડશીટ. 10મું, સ્પ્રેડશીટ પ્રોગ્રામનો વર્ક એરિયા ખાલી જગ્યાથી બનેલો છે. રો અને કોલમથી બનેલો છે. રો ને કોલમ જે છેદતી હોય ને જગ્યાને સેલ કહે છે, એટલે સેલથી પણ બનેલો કહી શકાય. ત્યારબાદ આગળ જોઈએ. નીચેના વિધાનો સાચા છે કે ખોટા? રાઈટ કે રોંગની નિશાનીથી જણાવો. પેલું, શાળાના પ્રોજેક્ટ બનાવવા માટે વિષયવાર લેખન કરવા MS વર્ડનો ઉપયોગ થાય છે. સાચું. બીજું, પ્રેઝન્ટેશન તૈયાર કરવા માટે ટેક્સ્ટ, ગ્રાફિક, ઇમેજ, ડાયોગ્રામ ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. સાચું. MS એક્સેલ સૌથી અગત્યનું ટેબ ફોર્મ્યુલા છે. જવાબ આવે છે સાચું. એક શીટમાં રહેલ માહિતીને રેફરન્સ અન્ય શીટમાં આપવા માટે HLOOK, VLOOK કે ફોર્મ્યુલાનો ઉપયોગ થાય છે. સાચું. પાંચમું, એક્સેલ પ્રોગ્રામની મદદથી દૈનિક માહિતી પત્રક તૈયાર કરવામાં આવે છે. જવાબ આવે છે સાચું. MS પબ્લિશર સોફ્ટવેરના ઉપયોગથી ગ્રીટિંગ કાર્ડ, બિઝનેસ કાર્ડ ડિઝાઇન કરી શકાય છે. સાચું. પેમ્પલેટ્સ અને બ્રોશર ડિઝાઇન કરવા માટે પબ્લિશર પ્રોગ્રામનો ઉપયોગ થાય છે. સાચું. આઠમું, એક્સેલ સોર્ટિંગ ટેબની મદદથી ડેટાને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવી શકાય છે. સાચું. નવમું, MS આઉટલુક પ્રોગ્રામથી આપણે ઈમેલ મોકલી કે મેળવી શકાય છે. સાચું. 10મું, 2040 ઓફિસ અને પોલ્યુલર ઓફિસ ઓનલાઈન પેડ એપ્લિકેશન સોફ્ટવેર છે. સાચું. નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું છે ઓનલાઈન પેડ એપ સોફ્ટવેરના નામ આપો. તો 2024 ઓફિસ, પોલ્યુલર ઓફિસ, ગૂગલ વર્કસ્પેસ, ઓફિસ 365 વગેરે. બીજું, ઓનલાઈન ફ્રી એપ સોફ્ટવેરના નામ આપો. રાઇટર, કેલ્ક, ઇમ્પ્રેસ, ડ્રો, મેથ્સ અને બેચ. ત્રીજું, ઓનલાઈન ઓફિસ એપ સોફ્ટવેરના ઉપયોગ થતા કેટલાક પ્રોગ્રામના નામ આપો. લિબ્રર ઓફિસ, WPS ઓફિસ વગેરે. ચોથું, MS ઓફિસ એક્સેલના બે ઉપયોગો જણાવો. ગાણિતિક પ્રક્રિયા કરવા અને ડેટાનું પૃથ્થકરણ કરવા. પૃથ્થકરણ એટલે ડેટાને A to Z સોર્ટિંગ કરી શકાય છે, મર્જ કરી શકાય છે. પાંચમું, MS ઓફિસ પાવરપોઈન્ટ પ્રોગ્રામના 2-3 ઉપયોગો જણાવો. વસ્તુની જાહેરાત, ચીજવસ્તુનું આયોજન અને શિક્ષણ વગેરે પાવરપોઈન્ટ દ્વારા પ્રેઝન્ટેશન કરી શકાય છે. અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.